नमस्कार, न्यूज फटाफट साथे हूँ छु मानसी। राज्य में पड़े सीजन वगर नो वरसाद, शियाळानी वच्चे थशे मावठू। हवामान विभागे करी आगाही, ठंडा पवन नो अनुभव थशे। आगामी चार दिवस गुजरात में रहेशे वरसादी माहौल। आज थी 27 नवम्बर सुधी वरसादनी वकी। वलसाड, नवसारी, डांग अने दमण में पड़शे हळवो वरसाद। 25 અને 26 નવેમ્બરે અમદાવાદમાં પડી શકે છે વરસાદ। પવન અને ભેજના લીધે સર્જાશે વરસાદી માહોલ। હવામાન વિભાગ મુજબ રહેશે વાદળછાયું વાતાવરણ। ચાર દિવસ બાદ ઘટશે તાપમાન, 4 ડિગ્રી સુધી તાપમાનનો પારો ઘટશે, જેના લીધે ઠંડીમાં થશે વધારો। વરસાદ બાદ થશે ઠંડીનો અનુભવ। 25-27 નવેમ્બરે રાજ્યમાં હળવાથી ભારે વરસાદની આગાહી। 25 નવેમ્બરે દાહોદ અને છોટાઉદેપુરમાં ભારે વરસાદ પડશે, તો 27 નવેમ્બરે દક્ષિણ ગુજરાતમાં રહેશે છૂટો છવાયો વરસાદ। રાજ્યભરમાં રહેશે આગાહીની અસર। ગુજરાત પર ફરી એકવાર માવઠાનું સંકટ ઘેરાયું। દક્ષિણ ગુજરાત, સૌરાષ્ટ્ર સહિત રાજ્યમાં માવઠાની આગાહી। હવામાન નિષ્ણાંત પરેશ ગોસ્વામીની આગાહી, અનેક વિસ્તારોમાં 2-3 ઇંચ વરસાદ વરસશે। ગાજવીજ અને ભારે પવન સાથે માવઠું થશે। राजकोट मार्केट यार्ड में मरचा ने मगफड़ी की आवक मटी, 3 दिवस सुधी बंद। जूना मार्केटिंग यार्ड में डूंगी की आवक शनि रवि बंद रहेशे। खेडूतों ने मार्केट यार्ड में झणसी लईने आवता पहला ताड़पत्री लावानी सूचना। 4 दिवस राज्यभर में कमसमी वरसाद की आगाही। अमरेली में वरसाद की आगाही ने ध्यान में राखी तंत्र एलर्ट। बाबरा मार्केट यार्ड में झणसी न पलड़े ती माटे ताड़पत्री ढंकाई। हवामान विभाग 24-28 નવેમ્બર સુધી વરસાદની આગાહી કરી છે। વેપારીઓએ માલ ન બગડે તે માટે સાવચેત રહેવાની આપી સૂચના। જસદણ માર્કેટિંગ યાર્ડનો કમોસમી વરસાદ અંગે નિર્ણય, આજથી તારીખ 28 સુધી જસદણ માર્કેટિંગ યાર્ડ કપાસ, મગફળી અને પરચુરણ જણસી શેડમાં જગ્યા હશે ત્યાં સુધી ઉતારવામાં આવશે। માર્કેટ યાર્ડના શેડની બહાર જણસી ન ઉતારવા ખેડૂતોની સૂચના। રાજકોટમાં ઘેડ પંથકના ખેડૂતો માટે ખુશીના સમાચાર। કુતિયાણાના ધારાસભ્ય કાંધલ જાડેજા સ્વખર્ચ સિંચાઈનું પાણી છોડાવશે। ભાદર 2 સિંચાઈ વિભાગની કચેરીમાં પાણી છોડાવવા માટે રૂપિયા ભર્યા। 26 નવેમ્બરના રોજ છોડવામાં આવશે સિંચાઈનું પાણી। ખેડૂતોના રવિપાકના પિયતને મળશે જીવનદાન। ખેડામાં રવિ સિઝનની શરૂઆતમાં જ સિંચાઈ વિભાગ ઊંઘમાં, કડાણા ડેમમાં પાણીનો જથ્થો હોવા છતાં નથી છોડાતું કેનાલમાંથી પાણી। ચરોતરમાં મોટા પ્રમાણમાં ખેડૂતો કરે છે ઘઉંની ખેતી, વહેલી તકે પાણી છોડવામાં આવે તેવી લોકોની માંગ। બનાસકાંઠાના વાવમાં ખેડૂતો કેનાલની સાફસફાઈ કરવા મજબૂર। જાનાવાડા માઇનોર 1 કેનાલમાં ખેડૂતોએ કરી સાફસફાઈ, તંત્રએ કરવાનું કામ ખેડૂતોએ કર્યું। શિયાળામાં પિયત માટે પાણીની જરૂર હોવાથી કરી સફાઈ। અમદાવાદ શહેરમાં 10 કરોડના ખર્ચે નખાશે નવી સ્ટ્રીટ લાઇટ। આગામી 3 મહિનામાં 2500 જેટલી સ્ટ્રીટ લાઇટ નાખવામાં આવશે, જેથી મોર્નિંગ વોક કરતા લોકોને લાભ થશે, તો શિયાળામાં સાંજના 6 થી સવારના 7 વાગ્યા સુધી લાઇટ ચાલુ રહેશે। ટીઆરબી જવાન મુદ્દે સરકાર હરકતમાં, સીએમ ભૂપેન્દ્ર પટેલે બેઠકમાં મહત્વનો નિર્ણય લીધો। ટીઆરબી જવાનોને છૂટા કરવા અંગેનો નિર્ણય મોકૂફ રખાયો। 9000 જેટલા ટીઆરબી જવાનોને છૂટા કરવા અંગે લેવાયો હતો નિર્ણય, જોકે આંદોલનમાં જોડાયેલા ટીઆરબી જવાનોને પરત નહીં લેવાની વિચારણા, જેમની સામે ભ્રષ્ટાચારની ફરિયાદ અને ખાતાકીય તપાસ હશે તેમને પણ પરત નહીં લેવાય। ગાંધીનગરમાં આંગણવાડી બહેનોએ કલેક્ટરને આપ્યો આવેદનપત્ર। બાકી ભાડા અને સરકારી કર્મચારી ગણવાની માંગણી, અન્ય અધિકારીઓની જેમ ઝડપથી પ્રમોશન આપવા રજૂઆત। જો માંગણી નહીં સંતોષાય તો 28 નવેમ્બરથી ઉપવાસ કરશે। અમદાવાદમાં આજથી માલધારી એકતા સમિતિ આંદોલન પર ઉતરશે। ગૌચર જમીન પચાવી પાડનારાઓ સામે નોંધાવશે વિરોધ। માલધારીઓ સહિત તમામ વ્યવસાય ધારકોને દસ્તાવેજનો નિયમ લાગુ પડશે કે નહીં તેની રજૂઆત પણ કરવામાં આવશે। બાપુનગરમાં ભીડભંજન હનુમાન મંદિરના દર્શન કરી આંદોલનનો પ્રારંભ કરશે। સમગ્ર દેશના ઇન્સ્યોરન્સ ક્ષેત્રમાં આવશે મોટો બદલાવ। હેલ્થ ઇન્સ્યોરન્સને લગતા તમામ ક્લેમ કેશલેસ થશે। હાલમાં ફોર્મ ભરીને ક્લેમ સબમિટ કરવાની આ પ્રથા આગામી સમયમાં બંધ થશે। હોસ્પિટલ અને ઇન્સ્યોરન્સ કંપનીએ સીધા ક્લેમ સેટલ કરવાના રહેશે। વિરમગામ નગરપાલિકાએ 154 થી વધુ દબાણકર્તાને નોટિસ આપી। લાકડી બજાર અને મુનસર દરવાજા બાયપાસ રોડ પર અનેક દબાણ, 29 અને 30 નવેમ્બરે અન્ય દબાણો દૂર કરવાની કામગીરી હાથ ધરાશે। અમદાવાદ શહેરમાં 4 રસ્તા પર આવેલા સ્પીડ બ્રેકરનો મામલો, શહેરના મોટાભાગના સ્પીડ બમ્પ કલર ન હોવાનું સામે આવ્યું। સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેને કહ્યું તપાસ કરી બમ્પ પર કલર કરાશે।
घोघा हजीरा रो रो फेरी जहाज कादोग में फसायू। जहाज ने बे टग द्वारा बहार काढ़वाना प्रयास। घोघा थी सांजे 5:30 उपड़ू जहाज ड्रेजिंग ना अभावे कदाऊ में फसायू। जहाज रो रो फेरी सत्ताधीशोए मोबाइल बंद कर मीडिया थी दूर रहेवानो कर्यो प्रयास। मोरबी ब्रिज दुर्घटना केस अंगे मोटा समाचार। ब्रिज दुर्घटना केस ना आरोपी जयसुख पटेले जामीन माटे सुप्रीम कोर्ट में अरजी दाखल करी। अगाउ जयसुख पटेले गुजरात हाईकोर्ट में हंगामी और नियमित जामीन माटे अरजी करी हती। भारतीय जलसीमा में झड़पायेला पाकिस्तानी ने पोरबंदर लवाया। पाकिस्तान ने फिशिंग बोट में झड़पाया था 13 पाकिस्तानी मछीमारों। मछीमारा पोरबंदर ने सरकारी हॉस्पिटल में कराया कोरोना टेस्ट। अमदावाद में ब्रिटिश पिज्जा में ईयर निकलवानो केस। एएमसी आरोग्य विभाग की कार्यवाही। ब्रिटिश पिज्जा में सींगना नमूना लेवाया तो ब्रिटिश पिज्जा ने नोटिस आपी 15,000 नो दंड। रियल पेप्रिका ने 10,000 रूपया दंड करायो। राजकोट में वीज कंपनी सतत चौथा दिवसे चेकिंग। मोटामौआ खोखड़दड़ और वावड़ी सहित विस्तारों में वीज चेकिंग करायू। 26 टीमों की तपास में मोटा प्रमाण में वीज चोरी झड़पा की शक्यता। 3 दिवस में आश्रे 49 लाख की वीज चोरी पकड़ाई। वडोदरा में महीसागर नदी पानी पीवा लायक न होवानो विपक्ष नो आरोप। अमीर रावते कहू जीपीसीबी रिपोर्ट पर अमने विश्वास नहीं। नदी पानी की केन्द्रीय संस्था पास तपास करावाय। आसपास की कंपनी पापे नदी दूषित थी। वडोदरा कोर्पोरेशन पास ट्रीटमेंट प्लांट ज नहीं। वडोदरा में विपक्ष आरोप सामे शासकों वर्तो प्रहार। मनपा डेप्यूटी मेयरे कहू दूषित पानी प्रश्नों निकाल करायो। स्वच्छ पानी एसटीपी प्लांट आयोजन। दिवाड़ी पहला दूषित पानी प्रश्नों निकाल करायो। हाल क्लोरिनेशन करीने पानी अपाई रह्यु छे। महेसाणा में कड़ी सोहम मल्टी स्पेशियालिटी हॉस्पिटल की गंभीर बेदरकारी। सारण गांठ की जगह बाळक पेशाब की चामड़ी ऑपरेशन कर्यू। सोहम हॉस्पिटल डॉक्टर केतन भट्ट की बेदरकारी सामे आवी। खोटा ऑपरेशन ने कारण 1/2 कलाक में बाळक बे ऑपरेशन करवा पड़ा। पिताए पुलिस फरियाद नोंधावी। नेशनल फॉरेंसिक साइंस यूनिवर्सिटी में योजायेला कार्यक्रम में भविष्य में आवनार पड़कारों मुद्दे चर्चा। कुदरती आपदा और हनारत समय हाईटेक थवानी जरूर। नुपुल रॉये TV9 साथ बात करता जणाव्युं ईडी और सीबीआई सहित की तपास में अमारी टेक्नोलॉजी खूब उपयोगी। कायदो और व्यवस्था की साथ अमे अद्यतन काम आप छे। गांधीनगर में NFSU में इंटरपा बैठक आयोजन। भारत साथ काम करने अन्य देशों रस्ता खव्यो। 5 देशों NFSU फोरेंसिक यूनिवर्सिटी साथ कर्या MOU। कजाकिस्तान बेलारूस बांग्लादेश इथोपिया फिलिपाइन्स साथ थया MOU। वडोदरा कोर्ट में वकील ने हृदयरोग हुमलो थता मौत। सीनियर वकील जगदीश जाधव हार्ट अटैक की मौत। सीनियर वकील निधन ने कारण वकील आलम में शोक माहौल। छाती में दुखाव थता दवाखाने ले जाता तबीबों विरुद्ध जाहिर कर्या।